Welcome back to my video series on vector. આપણે જોઈ ગયા કે એક વેક્ટર a બાર આપ્યો હોય x1 y1 z1, બીજો વેક્ટર b બાર x2 y2 z2, તો બંનેનો ડોટ પ્રોડક્ટ કરવો હોય તો x1 ડોટ x2 પ્લસ y1 y2નું મલ્ટિપ્લિકેશન પ્લસ z1 અને z2નું મલ્ટિપ્લિકેશન. તો આ એક વ્યાખ્યા છે ડોટ પ્રોડક્ટની. એવી બીજી વ્યાખ્યા છે ડોટ પ્રોડક્ટની કે એ બાર ક્રોસ બી બાર આપ્યું હોય તો મોડ્યુલસ એ બાર મોડ્યુલસ બી બાર ઇન્ટુ કોસ થીટા એવું લખાય. હવે જો થીટાની જગ્યાએ 90 લખીએ 90 ડિગ્રી તો કોસ 90 ડિગ્રીની વેલ્યુ 0 થાય. એટલે 0 સાથે કંઈ પણ મલ્ટિપલ થશે તો 0 થઈ જશે આ ભાગ. એટલે કે એ બાર ડોટ બી બારની વેલ્યુ થશે 0. એટલે આના ઉપરથી એક રિઝલ્ટ મળશે કે જો એ બાર ડોટ બી બારની વેલ્યુ 0 આવે, તમે આવી રીતે ડોટ પ્રોડક્ટ કરો અને જવાબ 0 આવે તો તમે કહી શકો કે એ બાર અને બી બાર બંને વેક્ટર વચ્ચે 90નો ખૂણો છે અથવા તો બંને વેક્ટર એકબીજાને લંબ છે. બરાબર છે. એ જ રીતે એક વેક્ટર એ બાર આપ્યો હોય, બીજો વેક્ટર બી બાર આપ્યો હોય તો એ બાર ક્રોસ બી બાર કરો તો એ બાર ક્રોસ બી બાર એક વેક્ટર એવો છે કે જે એ બારને પણ લંબ હશે અને બી બારને પણ લંબ હશે. એટલે કે એ બાર ક્રોસ બી બાર અને બી બારની વચ્ચે 90નો ખૂણો હશે, એ બાર ક્રોસ બી બાર અને એ બાર વચ્ચે પણ 90નો ખૂણો હશે. એનો અર્થ એવો થયો કે એ બાર ક્રોસ બી બાર ડોટ એ બાર એની વેલ્યુ 0 થશે. એ જ રીતે એ બાર ક્રોસ બી બાર ડોટ બી બારની વેલ્યુ પણ 0 થશે. તો એક્ઝામ્પલ નંબર 5 છે એ આ ક્રોસ પ્રોડક્ટ ઉપરનો છે. એક્ઝામ્પલ નંબર 10. ઇફ એ બાર ઇઝ ઇક્વલ ટુ એક વેક્ટર આપ્યો છે, બીજો બી બાર બરાબર બીજો વેક્ટર આપ્યો છે, ધેન પ્રૂવ ધેટ સાબિત કરો કે એ બાર ક્રોસ બી બાર ઇઝ પરપેન્ડિક્યુલર ટુ એ બાર. એટલે કે એ બાર ક્રોસ બી બાર અને એ બાર વચ્ચે 90નો ખૂણો છે એવું સાબિત કરો. એનો અર્થ કે આપણે એવું સાબિત કરવું પડે કે એ બાર ક્રોસ બી બારનો એ બાર સાથેનો ડોટ પ્રોડક્ટ 0 છે. તો આપણે કેવી રીતે લખીશું? એક એ બાર વેક્ટર આપ્યો છે, આઈની જોડે જે હોય તે 1 -1 -3. બી બાર આ અહીંયા છે 2 1 -1. આપણે શું પ્રૂવ કરવાનું છે? ટુ પ્રૂવ ધેટ એ બાર ક્રોસ બી બાર ઇઝ પરપેન્ડિક્યુલર ટુ એ બાર. એ પ્રૂવ કરવાનું છે. એટલે આપણે શું પ્રૂવ કરીશું? ધેટ ઇઝ ટુ પ્રૂવ ધેટ એ બાર ક્રોસ બી બાર ડોટ એ બાર ઇઝ ઇક્વલ ટુ 0. તો પહેલાં એ બાર ક્રોસ બી બાર શોધી કાઢીએ. આઈ જે પ્લસ -1ની નિશાની, એ બાર જે વેક્ટર છે એ લખી નાખ્યો, બી બાર વેક્ટર લખી નાખ્યો, ક્રોસ પ્રોડક્ટ કરીએ. આ ભાગ લખવાનો માઇનસ જે, આ ભાગ લખીશું પ્લસ કે, સાદુરૂપ આપી દઈએ. આ બંનેનો ગુણાકાર 1 માઇનસ આ બંનેનો ગુણાકાર -3, ગુણાકાર -1 માઇનસ આ બંનેનું મલ્ટિપ્લિકેશન -6, આ બંનેનું મલ્ટિપ્લિકેશન 1 માઇનસ આ બંનેનું મલ્ટિપ્લિકેશન -2. સો 1 + 3 -1 + 6 1 + 2. સો 4 5 એટલે અહીંયા માઇનસ છે, સો -5 + 3 4 -5 3. હવે લેફ્ટ હેન્ડ સાઈડની અંદર આપણે શું પ્રૂવ કરવાનું છે કે ધીસ ડોટ ધીસ ઇક્વલ ટુ 0. એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડમાં એ બાર ક્રોસ બી બાર ડોટ એ બાર ક્રોસ બી બાર જે શોધી કાઢ્યું છે લખી નાખ્યું, ડોટ એ બાર જે વેક્ટર આપણે એ બાર લીધો હતો તે અહીંયા લખી નાખ્યો. બંનેનો ડોટ પ્રોડક્ટ કરીશું. પહેલાંની સાથે પહેલાંનો ગુણાકાર 4 પ્લસ બીજા સાથે બીજાનો ગુણાકાર +5 પ્લસ ત્રીજા સાથે ત્રીજાનો ગુણાકાર -9. સો આન્સર 0 આવે ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઇડ. ધેટ મીન્સ એ બાર ક્રોસ બી બાર ઇઝ પરપેન્ડિક્યુલર, આ સિમ્બોલ છે પરપેન્ડિક્યુલરનો, ટુ એ બાર. સેકન્ડ એક્ઝામ્પલ છે એક્ઝામ્પલ નંબર 10નો સેકન્ડ એક્ઝામ્પલ. એક્સ બાર વેક્ટર આપ્યો છે, વાય બાર વેક્ટર આપ્યો છે.
Then prove that x bar plus y bar and x bar minus y bar are perpendicular to each other. x bar છે 1 minus 2 3, y bar minus 2 3 1. એટલે x bar plus y bar and x bar minus y bar are perpendicular to each other એવું સાબિત કરવાનું છે. એટલે કે બંનેનો ડોટ પ્રોડક્ટ 0 થાય છે એવું સાબિત કરીએ. તો પહેલાં x bar plus y bar સુધી કાઢીએ. એડિશન કર્યું. -2 + 3 3 + 1. બાદબાકી કરીએ. માઇનસ વેક્ટર 1 + 2 -2 -3 3 -1. લેફ્ટ હેન્ડ સાઈડની અંદર શું પ્રૂવ કરે છે? આનો ગુણાકાર કરવાનો. એટલે x બાર પ્લસ y બાર વેક્ટર શોધ્યો છે એ લખી નાખ્યો. ડોટ x બાર માઇનસ y બાર જે શોધ્યો છે અહીંયા લખી નાખ્યો. બંનેનો ડોટ પ્રોડક્ટ કરીશું. પહેલાંની સાથે પહેલાંનો ગુણાકાર -3 પ્લસ -5 પ્લસ 8. So -3 -5 plus 8 0 equal to right hand side. That means x bar plus y bar and x bar minus y bar are perpendicular to each other. Okay. Example number 3 છે. If a bar is equal to I plus 2j minus 3k, b bar is equal to વેક્ટર આપ્યો છે, c bar પણ વેક્ટર છે, then find a scalar t such that a bar plus tb bar is perpendicular to c bar. a bar વેક્ટર ijk ના ફોર્મમાંથી લખી નાખીએ. -1 2 1 10 3 અને 0. a bar plus tb bar is perpendicular to c bar. That means એનો ડોટ પ્રોડક્ટ 0 થાય. એટલે a bar પ્લસ t b bar મોટો કૌંસ કર્યો ડોટ c bar ઇક્વલ ટુ 0. ટીને અંદર લઈ જઈએ. દરેકને ટી વડે મલ્ટીપ્લાય કરીશું. -t 2t અને t. બાકી બધું જ એઝ ઇટ ઇઝ. હવે સરવાળો કરીએ. 1 પ્લસ -t એટલે 1 - t, 2 પ્લસ 2t, 3 પ્લસ t ડોટ ડોટ પ્રોડક્ટ કરવાનું છે. પહેલાંની સાથે પહેલાંનો ગુણાકાર પ્લસ બીજા સાથે બીજાનો ગુણાકાર પ્લસ ત્રીજા સાથે ત્રીજાનો ગુણાકાર ઇક્વલ ટુ 0. સાદું કૌંસ છોડી દઈએ. 10 - 10t 6 પ્લસ 6t. આ 0 સાથે કંઈ પણ મલ્ટિપલ થશે 0 ઇક્વલ ટુ 0. ટીવાળી ટર્મ થશે -4t. કોન્સ્ટન્ટ ટર્મ છે પ્લસ 6t ઇક્વલ ટુ 0. So -4t equal to -60, 4t equal to 60, therefore t is equal to 16/4, therefore t is equal to 4. Thus, if t is equal to 4, a bar plus tb bar is perpendicular to c bar. Thank you.